સ્વાગત છે મારા કિચનમાં। આજે આપણે બનાવીશું ઠંડી માટે માત્ર 15 મિનિટમાં બિરયાનીને ભૂલાવી દે એવો છૂટો ગરમા ગરમ કુકરમાં આલુ મટર પુલાવ બનાવીશું। એકદમ ટેસ્ટી એવો સિમ્પલ છૂટો છૂટો બનશે। જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે। તો ચાલો બનાવીએ। એના માટે પ્રેશર કુકર લેશું અને એમાં 2 થી 3 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું। અહીંયા તમારે 1 ટેબલ સ્પૂન ઘી અને 2 ટેબલ સ્પૂન જેટલું તેલ લેવું હોય તો પણ ચાલે। તેલ ગરમ થઈ જાય એટલે 1 ટીસ્પૂન જીરું, 2 તમાલપત્ર, 1 તજનો ટુકડો, 3 લવિંગ અને 7 થી 8 મરી અને અડધું આપણે ચક્રી ફૂલ ઉમેરી દઈશું। હલકા મસાલાઓ સતળાય એટલે 2 મીડિયમ ડુંગળી આ રીતે લાંબી લાંબી કટ કરી ઉમેરી દઈશું અને ડુંગળીને આપણે સાતળી લઈશું। તો 3 થી 4 મિનિટ જેવું ડુંગળીને આ રીતે હું સાતળી લઈશ। તો ડુંગળી સતળાણી ત્યાં સુધી સાઈડમાં મેં બીજા શાકભાજી પણ તૈયાર કરી લીધા છે। તો આ રીતે ડુંગળી સતળાઈ ગઈ છે। હવે 1 ટેબલ સ્પૂન જેટલી આદુ લસણની પેસ્ટ, તો 6 થી 7 લસણની કળીઓ અને અડધા ઇંચ જેટલું આદું મેં ખાયણી દસ્તામાં ખાંડી અને ઉમેરી દીધું છે। એને પણ મેં 2 મિનિટ જેવું મીડિયમ ટુ સ્લો ફ્લેમ પર સાતળી લીધું। તો હવે તમે જોઈ શકો છો ડુંગળી અને આદુ લસણની પેસ્ટ એકદમ સારી રીતે સતળાઈ ગઈ છે। દોઢ ટમેટું તો મોટું હતું એટલે મેં દોઢ ટમેટું લઈ આ રીતે લાંબુ લાંબુ કટ કરી ઉમેરી દીધું। સાથે અડધી ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી દઈશું અને ટમેટું સોફ્ટ થાય ત્યાં સુધી એને સાતળી લઈશું। તો આ રીતે ચલાવતા રહે લગભગ 3 થી 4 મિનિટ જેવું તમે સાતળશો એટલે ટમેટું આ રીતે સતળાઈ જશે। હવે ટમેટું સતળાઈ જાય, તેલ આ રીતે અલગ થઈ જાય એટલે 1 થી 2 ટીસ્પૂન લાલ મરચું પાવડર, તીખાશ તમને જોવે એ રીતે, 2 ટીસ્પૂન પાવભાજી મસાલો, અડધી ટીસ્પૂન ગરમ મસાલો અને અડધી ટીસ્પૂન જેટલી હળદર ઉમેરી દઈશું। બધી સામગ્રીઓને મિક્સ કરી તેલ અલગ થાય ત્યાં સુધી મસાલાઓને પણ સાતળી લઈશું। તો આ રીતે તેલ અલગ થવું જરૂરી છે તો તમારા ભાત છૂટા છૂટા બનશે। તો આ રીતે એકદમ સારી રીતે તમે જોઈ શકો છો સતળાઈ ગયું છે, તેલ અલગ થઈ ગયું છે। તેલ અલગ થઈ જાય પછી જ આપણે એમાં 1 કપ ફ્રેશ લીલા વટાણા ફ્રોઝન પણ તમે વાપરી શકો છો અને 1 કપ બટેટાના ટુકડા, તો લગભગ 2 નાના બટેટાના ટુકડા મેં આ રીતે મોટા મોટા કરી ઉમેર્યા છે। તો કાચા જ બટેટા છે। મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે અને 2 થી 3 મિનિટ જેવું બટેટા અને વટાણાને પણ સાતળી લઈશું। ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખીશું। ત્યાં સુધીમાં એક બાઉલમાં 1 કપ બાસમતી ચોખા લેશું અને એને 1 થી 2 પાણીથી ધોઈ અને પાણી નિતારી અને ચારણીમાં કાઢી લઈશું। તો અહીંયા આપણે ચોખાને પલાળવાના નથી, માત્ર 1 થી 2 પાણીથી ધોઈ અને ચારણીમાં નિતારી દેવાના। બિલકુલ પાણી નીકળી જાય પછી આ રીતે આપણે બટેટા વટાણાની સાથે કુકરમાં ઉમેરી દઈશું અને ચોખાને પણ 2 થી 3 મિનિટ જેવું આ રીતે સાતળી લઈશું। તો આ રીતે હું એને ચલાવતા રહી અને 2 થી 3 મિનિટ જેવું સાતળી લઈશ। હળવા હાથે તમારે એને સાતળવાનું। સતળાઈ જાય એટલે 1 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી દઈશું। તો પહેલાં આપણે અડધી ટીસ્પૂન ઉમેર્યું અને અત્યારે 1 ટીસ્પૂન જેટલું ઉમેર્યું અને હવે જે કપથી તમે ચોખા લીધા હોય એ જ કપ ભરી અને 1.5 કપ પાણી ઉમેરવાનું। તો અહીંયા તમારે પાણીનું માપ ખાસ ધ્યાન રાખવાનું છે। 1 કપ સામે 1.5 કપ પાણી લેવાનું। મિક્સ કરી દઈશું અને થોડું આપણે એને ઉકળવા દઈશું। થોડું ઉકળવા લાગે એટલે અડધો લીંબુનો રસ નીચોવી દઈશું। એનાથી ભાત તમારા છૂટા છૂટા રહેશે અને એકદમ સારો એવો ટેસ્ટ આવશે। મિક્સ કરી દઈશું અને હવે પ્રેશર કુકરનું ઢાંકણ ઢાંકી અને 2 વિસલ મીડિયમ ફ્લેમ પર કરી લઈશું। 2 વિસલ થાય એટલે ગેસની આંચ બંધ કરી પ્રેશર નીકળવા દઈશું। તો આ રીતે પ્રેશર હવે નીકળી ગયું છે અને આ રીતે તમે જોઈ શકો છો આપણો એકદમ ટેસ્ટી એવો પુલાવ બનીને તૈયાર થઈ ગયો છે। હલકો આપણે એને મિક્સ કરીશું, બહુ વધારે પડતો નહીં, થોડો જ હળવા હાથે। તો આ રીતે તમે જોઈ શકો છો અને થોડો 5-1 મિનિટ જેવું આપણે એને ઠંડો થવા દેશું એટલે બધા ભાત એકદમ છૂટા છૂટા થઈ જશે। તો આ રીતે 5-1 મિનિટ પછી તમારે એને સર્વિંગ પ્લેટમાં કાઢવાનું અને ગરમ ગરમ સેલડ સાથે અને રાયતા સાથે સર્વ કરો। તો ઝટપટ બની જાય એવો કુકરમાં બિરયાની કરતાં પણ ટેસ્ટી સરળ રીતે આલુ મટર પુલાવની રેસિપી એકવાર જરૂરથી ટ્રાય કરજો। તો તમે જોઈ શકો છો એકદમ છૂટો અને ટેસ્ટી એવો બન્યો છે। તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને જો રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો। થેન્ક યુ ફોર વોચિંગ।